સર્વ દર્શક મિત્રોને સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં જેનું નામ છે પરાગ સાતા બ્લોગ. મિત્રો, દાળ ભાત શાક રોટલી આ બધું ઘરે બનતી વસ્તુ છે અને આ વસ્તુ બનાવનાર શ્રેષ્ઠ રસોઈયો એટલે કે બા, જે આજે આપણી સાથે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. અને હા મિત્રો, બા એક એવી વસ્તુ છે, એક એવી વિભૂતિ છે, એવી સંસ્થા છે કે જેને ઘરે હોય ને તેને આની ખબર હોય. એટલે કહે છે કે માં ઈ માં, બાકી બધાય વગડાના વાહ. બા, આજે આપણે શું બનાવવાના જી? આજે મારે રવા ઉત્તપમ ખાવા છે. રવા ઉત્તપમ? કાંઈ વાંધો નહીં. આજે બાની ઈચ્છા છે કે રવા ઉત્તપમ ખાવો છે, તો ચાલો આજની રેસીપી બનાવીએ. અને હા, એ રેસીપી કેવી રીતે બને છે એ બતાવશે આપણને પારું. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી રવા ઉત્તપમ. 1-2 કલાક આ પલાળી રાખીએ ને તો સરસ આપણું ઉત્તપમ બને. 1 કલાક બનાવી રાખવાનું કમસે કમ. બરોબર. તો ઉત્તપમ સરસ થાય, એકદમ ક્રિસ્પી. આ છે ખાટી છાશ લીધી છે આપણે. બરોબર. અને આ છે 1 વાટકી આ ઝીણો રવો છે. આવો ઝીણો જ લેવાનો, જાડો હોય તો એને ઝીણો કરી નાખવાનો મિક્સરમાં. ને આ છે 1/2 વાટકી ચણાનો લોટ. આ બે ચાળીને લઈ લીધું છે. હવે પેલા છે ને આપણે ખાટી છાશ આમાં એડ કરશું. જેટલી ખાટી છાશ હોય ને એટલું વધારે સારું બનશે. પછી એની અંદર આપણે આ 1 વાટકી રવો છે એને એડ કરી દઈશું. ને 1/2 વાટકી છે ચણાનો લોટ. આવી રીતના છે ને હાથેથી જ બને તો મિક્સ કરવાનું. બરોબર. એટલે આ બોરો આવે એ પ્રમાણે. આવું પતલું જ રાખવાનું છે, કારણ કે રવો છે હજી પીસે છાશ. પછી આપણી થિકનેસ કેટલી થાય એ પ્રમાણે એમાં વધઘટ કરશું, પાણીની જરૂર લાગે તો. બરોબર છે. રવો એનો સ્વભાવ છોડશે નહીં, એ લિક્વિડ ગ્રહણ કરશે એટલે કન્સિસ્ટન્સી રેગ્યુલર થઈ જશે. થોડુંક આ રીતે બેટરને ઢીલું જ રાખવાનું, જેથી કરીને તમારી રેગ્યુલર કન્સિસ્ટન્સી આવી જાય. તો આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને 1 કલાક રેસ્ટ આપશું. બા છે ને એમ કહેતા હતા કે મારે આજે રવાનો ઉત્તપમ ખાવો છે. હા, મને વાત થઈ હતી, એટલે 1 કલાક પહેલા આપણે આ પલાળી દીધું છે. બરોબર. એટલે એનો બોરો આવે ને તો સરસ થાય એમ. આપણને એવા ગમે થોડા. બરોબર. ઇન્સ્ટન્ટ કરતા એમ. એટલે આ જો કલાક પહેલા આપણે બોરી લીધું છે. બરોબર. રવો નહીં ચા એકદમ રવો છે ને ફૂલી ગયો છે, લોટ બી. વાહ. ચણાનો લોટ ને રવો બી. બરોબર છે. હા, એકદમ સરસ બોરો આવી ગયો છે. ને પછી એમાં આ મીડિયમ સાઈઝની 3 ડુંગળી ઝીણી સુધારી છે. એ પ્રમાણે ટમેટામાં વધારે ઓછું કરવું હોય તો કરી શકાય છે. ને આ છે મરચાં. પછી આ છે ચાટ મસાલો. પછી મરી પાવડર આવો અધકચરો કરવાનો છે. પછી આ છે આખું જીરું, ધાણા જીરું, લાલ મરચું, મીઠું, ને આ છે ખાવાનો સોડા. બરોબર. આપણું આ છે ને રવો જે બધું પાણી હતું ને એ શોષી લીધું છે, એટલે આ થોડુંક વધારે ઘટ લાગે છે. બરોબર. એટલે આપણે આમાં લગભગ આ 2 ચમચી જેટલું પાણી એડ કરશું. થોડુંક વધારે થીક લાગે છે એટલે. જો આટલું ઢીલું રાખવાનું છે. બરોબર. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. નાની ચમચી ખાવાનો સોડા છે. આ બનાવતી વખતે જ આ કરવાનું, જ્યારે આપણે ઉતારવા હોય ને ત્યારે જ. ને આ છે ગરમ તેલ 2 ચમચી જેટલું, આ સોડાની માથે આપણે એડ કરશું. પછી એકદમ વ્યવસ્થિત આને મિક્સ કરી દેવાનું. હવે આપણે ઉતારશું ઉત્તપમ. આ છે ને આવા થોડાક થીક રાખવાના છે.
બહુ પતલા નથી કરવાના. આ છે જીરું. વાહ. આપણને જીરું ગમે વધારે એટલે એ પ્રમાણે આપણે કરીએ. આ છે મરી. આ છે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, આ ચાટ મસાલો. અરે વાહ. છે ને એકદમ બારીક સુધારવાનું. આમાં શાકભાજી ને એવું ગમતું હોય તો એ એડ કરી શકાય છે આપણે, મકાઈ ને એવું. આ છે મરચા. દેખીતા એકદમ ટેમ્પટિંગ લાગે છે. આ રીતે તો છે ને આમાં. અને એમ લાગે કે નાના છોકરાઓને એમ જ લાગે કે આ પીઝો પાથરો છે. એમ જ હું બોલવા જાઉં છું કે એમ કે પીઝાના ઓલામાં છોકરાઓને અત્યારે બહુ હોય છે એવું એટલે. અને કોઈ જાતનું આમાં તકલીફ ન પડે, એકદમ સરસ ક્રિસ્પી થાય છે. આ છે ને મીડિયમ ગેસે કરવાનું છે, હાવ સ્લો એ નહીં ને ફાસ્ટ ગેસ એ નહીં, એટલે ચવડ ન થાય ને એકદમ આ ક્રિસ્પી થાય ઉપર નીચે બે સાઈડ. જોઈ શકો છો તમે, વારાફરતી વાળા એક પછી એક બધા ઉતરતા જાય છે, દેખાતા એકદમ ટેમ્પટિંગ લાગે છે. અને આજનું ટેસ્ટિંગ છે ને એ બા છે ને આપણને કરીને બતાવશે. અને એની તૈયારી થઈ ગઈ છે ચાલુ. આ જો અમારા બાની ફેવરિટ વસ્તુ. એકદમ બેસ્ટ બન્યું છે બધું. હાઈ ક્લાસ. શેકાનો છે સરસ, સ્વાદમાં સરસ છે. બરોબર. બધું બરાબર બા, મીઠું બીઠું તીખું બધું બરાબર, એમાં કાંઈ ઘટે નહીં. સારું, હાલો તમને ભાવતું થાય. હાલો તો બીજો ઉતારવા માંડું. આશા રાખી છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે, અને જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને મિત્રો લાઈક કરજો અને શેર કરજો. અને હા મિત્રો, જાતા તમે લોકો બધા બહુ કહો છો, કોમેન્ટ્સ ઘણી આવે છે, તમે લોકો કહો છો કે પરાગભાઈ તમે સરસ મજાના સુવાક્યો બોલો છો, શરૂઆત કરો છો, એન્ડ સરસ કરો છો, તમે આ બધું ક્યાંથી શીખા? તો તમારી આતુરતાનો અંત અને એ દરેક વસ્તુનો જવાબ તમારી બાજુમાં બેઠો છે. આજની એન્ડ એટલે કે આજનો અંતનું સુવાક્ય તમને બા સંભળાવશે. બા, સુખી તો છે જાતે થવું પડે, દુઃખી તો ગમે તે આવીને કરી જાય. આ વાત સાથે આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. અને હા, સારું જમો, સારું વિચારો અને સારી રીતે રહ્યો. નમસ્કાર.